તો આવડવું જોઈએ, એ એક કલા છે. કઈ હેલી વાત છે હા હું પાસે કામ કરાવવું એટલે નહીં. કહી દે કે ભૂલ થઈ ગઈ, હાથ જોડીને માફી માંગી લે. એટલે તમે ગામની બાયું જોવી તો પાકું થઈ ગયું. પણ આજનો દિવસ તો મને માની કમી ખલે 4 વર્ષ થયા. મારી મમ્મી પૂછી ગઈ. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું અને આવી જ રીતે ચહેરા ઉપર સ્માઈલ રાખવાની. તો અહીંયા કેવડી મોટી સ્માઈલ છે. જય શ્રી જય કૃષ્ણ. શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ, જય રામાપીર. એક ભગવાનને જે ઉમેરવાના હતા, 4 તો કાલ બોલ્યા. તમે શું કીધું હતું? રોજ રોજ એક એક ભગવાનનું નામ વધતું જાય. રામાપીર લગી તો કાલ બોલ્યા હતા ને? હાલો બોલો, હજી એક નામ બોલો, યાદ કરો. જય ભોલેનાથ. હાલો રેડી. હવે બરાબર. કાલે 6 નામ બોલીશ. બસ. હા હવે યાદ રાખજો ક્યાં 6 નામ બોલવા નહીં. તારા બા જય શ્રી કૃષ્ણ. જો તો રાયડું તો જો ના કે તારા બા બેરા છે, અમે બેરા નથી. અને બા એટલાય બેરા નથી, તું એની બાજુમાં જ બેઠી. થોડા ઘણું સાંભળે ને એ નહીં સાંભળે. તો હાલો જો આ ત્રાંબાનું બેડું બાને બતાવતી હતી અત્યારમાં. તો હવે આને ઉટકવાનું છે ને મસ્ત ચમકાવવાનું છે. મારે નહીં, બાને બેડું ઉટકવાનું છે. કા આવ્યા આટીમાં એટલે તો બા એટલું તો કરી દે ને. બા મસ્ત આગળ જો ઘણી ઉજરું કરી દે. પિત્તળનું બેડું બાએ જ ઉટકું તું હો. કા બા લઈ આવી તૈયાર. બા જેવું તો પિત્તળનું બેડું કોઈ ઉઠતું બા નથી. જેવું તો બેડું આપણાથી ઉટકાય જ નહીં હો. એમ તો આવડવું જોઈએ, એ એક કલા છે. કઈ હેલી વાત છે હા હું પાસે કામ કરાવવું એટલે નહીં હો. હાવું નથી કામ કરાવવું, આપણે એવું નથી કામ કરાવવું. પણ નહીં, બા નવરા છે તો બાને ગમે એવું કામ તો જઈ દે. એક સાઈડ બેઠા બેઠા બેડું ગયા કરશે. આવું આપણે બધું કામ કરી લો. બા એટલા બધા કામ કરવાના એના કરતા એક કામ કરવું સારું. બા તો એવા ફૂલા હે આગળ અરીસાની પેલે ચમકે. જો તમારો તો હું તો કહેતી કહું, તમારો દીકરો તમને કે એમાંય આજ મધર્સ ડે છે. બોલો આજ બાપા આપણે કામ કરાવી, આજ બાને રજા દેવાની હોય કે આજ તમારે કોઈ કામ નથી કરવું, તૈયાર થઈ જાવ. નહીં બા આપણે ઊંધું કરવું હો. જો પેલા તો તમને બધાને મધર્સ ડે ની હાર્દિક શુભકામના. ને આપણે છે ને કાયમી માટે મધર્સ ડે જ હોય. એવું ન હોય કે આજે રવિવાર ને આજે મે મહિનાનો પહેલો રવિવાર એટલે મધર્સ ડે. હું એ કઈ માનતી નથી. મારે તો કાયમી મધર્સ ડે જ હોય. કેમ કે મારા મમ્મી ગુજરી ગયા ને એને 16 વર્ષ 17 વર્ષ થયા. એટલે અમારે તો હા હું ઈ માં ઈ એટલે મારે તો કાયમી મધર્સ ડે હોય. તમારે શું કહેવાનું છે આ વાત ઉપર? મને કહેજો. હું આ વસ્તુ માનતી નથી, પણ આ તો બધાને લોલે લોલ તમને બધાને હેપી મધર્સ ડે. અને માનું ઋણ તો આપણે જેટલું ચૂકવીએ ને એટલું ઓછું છે. આપણે આપણા ચામડાને જોડા કરીને ફેરવીએ ને તોય ઓછા પડે. કેમ કે 9 મહિના પેટમાં રાખ્યા, 9 મહિના ઉછેરા, 9 મહિના ભાત ઝીલો ને પછી આપણે આ દુનિયા દેખાડી. અને જ્યાં લગી જીવે ને ત્યાં લગી એને આપણી ઉપાધિ હોય. મારા છોકરાએ ખાધું હોય છે કે નહીં, મારા છોકરાએ આમ કર્યું હોય છે કે નહીં, ઓલું કર્યું હોય છે ને ખાટલામાં પડી હોય ને માં કદાચ છેલ્લી ઘડીએ તો એને છોકરાનું ટેન્શન હોય. એટલે મા માટે કોઈ દી છે ને મધર્સ ડે આપણે કોઈ એક દિવસ નક્કી ન કરાય. કાંઈ મધર્સ ડે એટલે છે ને આજ હું એવું કઈ રાખતી નથી. એટલે બાને છે ને આજ આરામ નહીં. બાટીમાં આવી ગયા. એટલે છે ને મધર્સ ડે ના ખુશીના મોકા. કાલે હું આટીમાં આવી ગયો તો મોકામાં બાને મેં કામ આપ્યું કે તમે મસ્ત બેડું ઉટકી દો. બસ બીજું કઈ નહીં. એટલું કરો ને ઘણું કરો. તો પછી જો મારા આવ બહુ સારા છો. હવે બસ કઈ બા હંધાય કામ કરી નાખશે. બા હંધાય કામ કરી નાખશે. હવે બંધ કરે. હા એ છે પાછું બહુ બધી બાના વગાડ. જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો ને મસ્ત એમ ન હોય તમારું એન્ડ કરવો. એમ તો શું કહેવાય. જો તમે અમારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય ને તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર
જોવા માંડ્યો? તમે જો અમારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય ને તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો ને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે અમારી હાવની જોડી તમને કેવી લાગે. નવું તો મારા આખોથી હાલવાનું જ છે કેમ કે અત્યારમાં આટલી વરી ગઈ પેટમાં. કા મને હવારમાં કોક જો એ બાજકા બાજવા કરી દે. કઈ સાહેબ આવ્યા હતા આજ બાસ હાલો બા બેડું ઉઠકી લઈને પછી તમને બતાવું. અરે પારસ બદલી ઉભા રહી હું ચડાવવા લાગુ. જો કેવી મદદ કરે સાહેબ મારી. હાહુ તો મારા બહુ સારા છે પણ મારા ઘરવાળા બહુ સારા છે હો. આ જન્મના પુણ્ય કર્યા હોય કે આવી ઘરવાળી મળે ઘરવાળો મળે નહીં. તો કેવી મદદ કરે કે લાઈ હું ગાઈડલાઈન કવર હું એકલી ચડાવતી હતી મને કે નહીં હું ચડાવવા લાગુ. હવે ધૈર્યથી અમારે કેને કેવું આજ છે ને હવારના મસ્તીના મૂડમાં છે. આજ કેનું મોઢું જોયું કે ખબર નથી કા? મારું હા રોજ તમારું જ જોઉં. હાલો તો હવે છે ને આને ફટાફટ ગાઈડલાઈન કવર ચડાવી દો. નહીં એમ નહીં જો એમ ન ચડાવાય હું તમને શીખવાડું. એ કવરને આમ ખેંચો. હા હા એમ લ્યો. હા ખૂણે ખૂણો લ્યો. હા હજી જો અહીંયા રહી ગયો આમ લ્યો. લેવલ કરો. હા બસ જો હું એમ જ કહેતી હતી. હવે અહીંયા ઉતાર્યો આવડી ગયું ને? હા આમ જો આને જરાક છે ને અરે ગાંધી હું કઈ બહાર નથી. આમ જરાક કરો. આમ જો અહીંયા ખૂણે ખૂણો આવી જાય ને એટલે ગાઈડલાઈન કવર હરખું ચડી જાય હો. ચડી જા ખમણ નહીં દઈને તોય ચડી જા. જો હા બસ જો હું એમ કહેતી હતી આવી ગયો ખૂણો એટલે આવી રીતના ગાઈડલાઈન કવર ચડાવાય. હવે જો આમ જીરીક ખેંચો તો હા જીરીક હા જરાક ખેંચો હજી નહીં ઉભા રહે હું હમણાં આવું મદદ કરવા. અરે તમે એકલા ન મહેનત કરો તારે તો નાઈ તો જાતો નહીં હવે તો હું જ કરી નાખું. નહીં તમે એકલા નો આલ્યો પકડો લાવો હું એ કવરના બટન હું બંધ કરી દઉં તમારથી નહીં થાય. બાપા હું કરી નાખું. અરે કાંઈ નથી કરવું. ચાલો બસ જો આમ ગાઈડલાઈન કવર ચડાવાય. આવડી ગયું ને? હવે પાછા વખતે હું ગાઈડલાઈન ખોર ધોઈશ ને તો અહીંયા છે ને હું જ ગાઈડલાઈન કવર ચડાવી તમને ચડાવતા આવું હાલે. જોઉજી હું કહું કે હું ગાઈડલાઈન કવર ચડાવી દઉં તો સાહેબે ગાઈડલાઈન કવર ચડાવી દીધું. હવે બસ હવે ઓછા કપાતી દે ઓછાની દે હો. આવડી હા એ કરું સારું હાલો. હાલો હવે હું બેડ ઉટકી નાખું કે તમે ઉટકશો? કે ઉટકી નાખ તો હાલો ને. તમારા દીકરાએ પણ ગાઈડલાઈન કવર તો ન ચડાવવા દીધું કે નહીં હું જ ચડાવી દઉં. તો બાઈ એમ કે બેડું તો હું જ ઉટકી કે તાર નથી ઉટકવું. જો આજ મા દીકરો બે કેવા સારા મૂડમાં છે. તો ભગવાનના બધા લઈ આવું દિવેલિયા ને બધું. હાલો આજ હવે બા બેડા ને બધું ઉટકે છે ને મા દીકરો બે આજ હાથમાં આવ્યો સવારના પોઈ. જો લાઈટ કરું કાનાના દર્શન કરાવું તમને. જો તો ફૂલથી સાહેબે હાવ આખું મંદિર ભરી દીધું નકરા ફૂલ. તો આ છે ને દીવી ને બધું લઈ લો ઉટકવા એટલે સરસ ઉટકાઈ જાય બધું. લોટી ને દિવેલિયા ને બધું ભેગા બધું સાફ થઈ જાય. તો હાલો લઈ લીધા મંદિરના બધા પૂજાના વાસણ ને બાને દઈ દઉં એટલે બા ત્રાંબા પિત્તળના બેડા ને પૂજાના વાસણ બધા હલાવવા. તો હાલો બધા કામ કરી લઈએ પછી મળીએ. અમારે ધારા પોતું કરે. હું ધારાને એટલે જ છે ને વહેલી ન ઉઠાડું હુવા દઉં કેમ કે મારા બધા કામ થઈ જાય ને પછી ઉઠે ને તો વાંધો નહીં. નહીંતર જો આવી રીતના હેરાન કરે. મેં પોતું કરી લીધું ને તો એને પોતું કરવું જવું. અને સ્ટાઇલ જોઈ બારની સ્ટાઇલ છે હો બધી. બા આવી જ રીતે પોતું કરે. દાદી દીકરી બે હરખા છે. જો ખૂણે બધે પોતું મારશે. મેં કરી લીધું દીકા. હું શોખ હતો હજી તું ઝીંકી છે. શોખ હતો મોતી થાય ને તો એ કામ કરજે મારા દીકરો મૂકી દે. હાલ તારા કરતા તો પોતું મોટું છે. નાઈ કરી ગંધારી થઈ જાય. હાલ માથું મોટું કરી દઉં કપડાં બદલી દઉં. તારા નાઈન સીધી નાઇટ ડ્રેસમાં આવી જાય ને પપ્પાને જેમ. તો હાલો મળ્યા થઈ ગયા છે તૈયાર રેડી. જય શ્રી કૃષ્ણ. તો પાણીની બોટલ લઈને સીધ જાવ ગીતા માસીને ઘરે.
બસ તારા બેન તૈયાર થઈને સીધા માસીન ઘરે એક વખત ન જાય ને ત્યાં લગીને સંતોષ ન કરે. બાય બાય. એ ગઈ. હાલો ફ્રેન્ડ, વાગ્યા છે 1:15 ને હવાના જો એટલી નસું ખેંચતી હતી, હવે એને આપણે નસું ખેંચીએ. હવે કંઈક બોલ લે, બોલ ને, એ બોલ. હામું આમ મોઢું તો બચ, તારા લેતો એના હાથ નીચે. બોલ હવે કાંઈક બોલ, બોલ ને. 10 મિનિટ રાખવાનું કીધું. નહીં અત્યારે બોલ, તારે જે બોલવું હોય બોલ, છૂટ. ઇલાઇજા કહી દે કે ભૂલ થઈ ગઈ, હાથ જોડીને માફી માંગી લે તો હું બોલાવીશ. ઇલાઇજા નહીં બોલ. ગરદન કપાઈ જાય તો કઈ નહીં, પણ બોલીશ તો નહીં જ. આગળ બોલાવી તો આગળ બોલાવું, લાકડી લેવી પડે. લેતા હાવણીને હળીથી આમ આમ કરતો ગીત ગીદિયા કર. બરાબર, મારો દીકરો ગીત ગીદિયા કર એટલે જા આખેરી બોલે. કર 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 કર. તું બીમાં હું બેઠો. હાલો તો પછી મહિલા બીજું હું હમણાં જઈને થોડીક અણી ખેંચી લઉં. હા બા, એટલો બધો પ્રકાશ ક્યાંથી પડે બા? આર્યો પ્રકાશ આર્યો. ક્યાં? ઓહો, આજે સફેદી કી ચમકાટ. નિર્મા ડિટર્જન્ટ પાવડર. કઈ વાંધો નહીં, તમારો કઈક વારો આવે, મોકો આવે. બા શું કયો તમે? એમાં કઈ અંજવારાની વાત ન હોય. બા શું કે આના જમાનામાં હતું કોઈ? તમે જાતા હોલમાં કે હતું જ નહીં કાંઈ? તો બા સાચું કેજો, બધી લેડીઝ કરતા ઓછો ખર્ચો કરું ને. કોઈ દી હું પાર્લરમાં નથી જતી, આઈબ્રો કરાવવા જ જાઉં. બહુ તો મને ઓલું થાય તો વેક્સ કરાવવા જાઉં, નહીતર હું મોઢે કોઈ દી ક્યારેય કંઈ કરાવતી જ નથી. બહુ ઓછું કરાવું. એક અત્યારે જીરીક સાઇનર કર્યું ને તો એની હાવા મારો અંજવાળું થઈ ગયું એકદમ. હારું અંજવાળું થઈ ગયું તો તમારે લાઇટ બિલ નહીં ભરવું પડે. લાઇટ કરી દો બંધ. એકદમ ચમકારા મારે. આખું અંજાય. આલા કઈ ઓઢવાનું દે મને. આ ચશ્મા ને કાળા ચશ્મા લઈ લે બેન. બેન તું કાળા ચશ્મા લઈ લે જલ્દી. આખું અંજાઈ જાય આપડી. જલ્દી આખું અંજાઈ જાય. કેવા રો લોહી પીવે. હવે હાલો, હવે ભૂખ નથી લાગી. આ તો મને ન થઈવા તો મેં કીધું કલ્લો પછી મારે આઈબ્રોઝ કરાવવા જવાનો રહે, કેમ કે લગ્નની થોડીક તૈયારી ચાલુ થઈ ગઈ. પરમ દિવસે માંડવા છે ને એને ઓલે દિવસે જા, એટલે 15-16 ના લગ્ન છે. આઈથી ઓલો પાવડર લગા ને ગુડગુટિયા કરે. તમને કેમ ખબર કે અહીંયા ગુટગુટિયા કરવાનું? ઈ પહેલા જો, હું તો કોઈ દી નથી કરતી. એટલે તમે ગામની બાયું જોવી તો પાકું થઈ ગયું ને. નાના છોકરીઓ ઓલો ગલબીમાં જતી ને તે ગુડગુટિયા. પહેલા તો તમે નાના હતા તો છોકરી જોવા જતા. આ છોકરીઓ જો આ તમારો નાનપણથી કળિયુગનો કાનુડો છે એમ કયો. જો તારા બાઈ એમ કે મારો મોટો કાનુડો છે, જોઈ લ્યો. હાલો હાલો, હવે અમારી તો છે ને કાં એની કોર મારી કોર ખાવું જોઈએ ને, એટલે એની કોર જ બોલો. જો હજી તો હવે તમારી કોર જ છે, મારી કોર ક્યાં છે? હાલો જમી લે. અમારી તો છે ને આજ આખો દી આમને મસ્તી હાલવાની જ છે, કેમ કે શરૂઆત જ ત્યાંથી થઈ. ચમકારામાં જ રહેવાનું કરે. અંજવાળા એકદમ અંજવાળું પડ્યો. કાળા ચશ્મા પહેરી ખાવા પીવું. ચશ્મા પહેરી લઈ જાય જેટલી મારી આખું ખુલતી નથી. ચાલુ કેમેરા હું ઢીકો માર લેવા પછી કે કરવાના મારે. હાલો તો જમી લઈએ. ચશ્મા પહેરી જમી લઈએ. હાલો હા હાલો. જો આજ દૂધી બટેટા તમારી વાહ આજ સવારની હું ગોટા જ કરું બોલવામાં. હું ગોટા કરું. જો પાછા અડધા કપડામાં આવી જાય. નહીં હવે ન પહેરતા, ગરમી છે, રહેવા દ્યો. ગરમી કેવી છે. હાલો જો દૂધી દાળનું શાક છે, ભાત, મમરી, રોટલી અને છાશ ફ્રીજમાંથી કાઢવાની છે. અને જો આ મારે બેડું જગજગાટા મારે જોયું ને. હે હા હો, બાના હાથ પડે એમાં કઈ ઘટે નહીં. હા બાના હાથમાં જાદુ છે એટલે તો બાને જ દઉં ઉટકવા, હું ન ઉઠું. હવે મૂકી દેવા. હવે રોજ બા ઉટકશે, કેમ કે આ બેડું આપણે વાપરવાનું છે. ખરેખર નહીં મસ્ત જો ને કેવું સરસ કરી દીધું. હાલો જમી લઈએ. તમે બધા આવી જાઓ જમવા ને આવી જ રીતના હસી મજાક કરતા રહેજો, ખુશ રહેવાનું.
જિંદગીમાં કોઈ ભેગું નથી આવવાનું, આજ ભેગું આવશે. મહિના થોડીક વાર રહી કઈ નહીં કરવું. હાલો જો વાગ્યા છે 9:30 ને તારાબેન છે થઈ ગયા તૈયાર લગ્નમાં જવા માટે. તારાએ બે હાથમાં મહેંદી કરી, હજી પાછળ હાથમાં મહેંદી કરવી છે. ને જમવાનો બ્રેક આવ્યો છે. હા, તારાની દીદી જમવા બેઠી. તારાને માં જમવાની પડશે ને કા? નહીં તો મહેંદી બી જાય પેટમાં. નો હાલે તારા ખાઈ જાય તો. તારા ખાઈ જાય એવો ધ્યાન ન રાખે તો આમાં ત્યાં ઉપરથી દોડીને ખાય. એટલે અમારે છે ને એને દિવસના જ મહેંદી કરી દેવી પડે. અમે હુવાના તૈયારી કરશું ને પહેલા તારા હાથમાં મહેંદી નહીં કા? હા એ ઉખેડ નાખે ગમે હા, એ બેઠી બેઠી ગમે ઉખેડ જાય ઉખેડી નહીં. અને કાચીના બધું ઉખેડીને ખાય. આ છે ને કાર્બિન પાડો છે બધું પતી જાય. તો હાલો હાલો, મારે મહેંદી કરવી છે અને તારા જમવાની છે. મારે જમવું છે. સાહેબને શનિવાર છે એટલે એને જમવા નથી. અને બધાને ફરી એક વખત માતૃદિવસની હાર્દિક શુભકામના. કેમ કે માનો પ્રેમ દુનિયામાં અનમોલ હોય, નિસ્વાર્થ હોય. એટલે તમારી પાસે આજનો દિવસ છે, મોકો છે, તો તમારી માં તમારી પાસે હોય તો બે મસ્ત મીઠા વેર બોલી પ્રેમથી વાત કરી ને એક વખત ગળે મળી લેજો. કેમ કે આવો મોકો તો ક્યારેક જ મળે. અને જેની પાસે માં હોય ને એને ખબર હોય કે માં એટલે શું. મને પૂછું, સવારથી હું જેટલા ખુશ મૂડમાં હતી ને એટલી જ અત્યારે આવતા હતા બેટરી ડાઉન થઈ ગઈ. એનું કારણ છે કે જો હું નિમાડી થઈ જાઉં ને તો મારા ઘરમાં હાવ બધાય નિમાડા થઈ જાય. મારી હસી ઉપર જ મારા ઘરની હસી ને રોનક છે. એ તો તમે જોયું ને કે મને આટલું કંઈ થાય ને તો મારા ઘરના બધા વ્યક્તિ ધારા છે, સાહેબ છે, બા છે, બધાય નિમાડા થઈ જાય. એટલે એની ખુશી હાટું થઈને મારે હસતો ચહેરો રાખવો પડે. પણ આજનો દિવસ તો મને માની ખમી ખલે. સમજો ને, કેમ કે 17 વર્ષ થયા. મારી મમ્મી પૂછી હાલો તો આજ વાત ઉપર આજનો વિડીયો એ જ રાખીએ છીએ. તમે કેટલા સહેમત છો? એટલે જો જે વસ્તુ તમારી પાસે છે ને એની કદર નથી. કદર કરજો, કદર કરતા શીખજો. ઘણા સંતાન એવા છે કે મા બાપ છે ને એને આશ્રમમાં મૂકી આવે, હાચવા તૈયાર નથી. પણ એની વેલ્યુ તમને નહીં સમજે. જેની પાસે નથી એને પૂછો. મારી પાસે બેય નથી, આ નથી કાપી મને પૂછો. પણ કઈ નહીં, ભગવાને સાસુ દીધી માં જેવી જ છે. તમે જોયું ને અને મને કમેન્ટ આવે. અને હમણાં જ લગી પેલા કમેન્ટ આવ્યો હતો કે બેન તમારો સાસુ વહુનો પ્રેમ છે ને મા દીકરી જેવો છે. ભગવાન બસ આવો ને આવો પ્રેમ અમારો રહેવા દે. જેટલી જિંદગી છે ને એટલામાં એવી હું ભગવાનને રોજ પ્રાર્થના કરું કે મારી પાસે છે, માં છે. તો હાલો આજ વાત ઉપર આજનો વિડીયો એ જ રાખું છું. તમને કેવો લાગ્યો આજનો બ્લોગ? જો તમને કંઈ હોય તો મારી વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ભોલેનાથ. અને મને કમેન્ટ